નમસ્કાર મિત્રો, હું હિમાંશુ સોમપુરા ડિસેબિલિટી ગુજરાત ચેનલ પર ફરી એકવાર નવા વિડીયો સાથે આવ્યો છું. મિત્રો, આપણી એક્સેસેબલ ગેમ્સ સ્માર્ટફોન એન્ડ્રોઈડ ફોનની અંદર જે સિરીઝ ચાલી રહી છે એ સિરીઝની અત્યાર સુધીની તમામ ગેમ્સ APK ફાઇલ અને હવે પછીની જે કંઈ મૂકવાના છીએ તે તમામ APK ફાઇલ ટેલિગ્રામની અંદર ગેમ્સ એન્ડ એપ્સ ડિસેબિલિટી નામની ચેનલમાં આપને ઉપલબ્ધ થઈ શકશે. આ ઉપરાંત આ ટેલિગ્રામની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ ઉપલબ્ધ છે. આ સિવાય આપને જરૂરિયાત હોય તો મારો વ્યક્તિગત સંપર્ક કરજો, હું APK ફાઇલ મોકલી આપીશ. તો આવો આજની ગેમ વિશે વાત કરીએ. આજે હું જે ગેમ આપણને જેનું ટ્યુટોરિયલ હું મૂકવાનો છું એનું નામ છે ટિક ટેક ટો, એટલે કે જેને આપણે ગુજરાતીમાં શૂન ચોકડી કહીએ છીએ તેવી સ્માર્ટફોનની અંદર સંપૂર્ણપણે એક્સેસેબલ આ ગેમ કેવી રીતે રમાય એનું એક સરસ મજાનું ટ્યુટોરિયલ આજે આપણે જોઈએ. હવે જે આપણે ગેમ જોવાના છે એ પણ એકદમ બેઝિક અને ક્લાસિક ગેમ છે. એનું નામ છે, આપણે ગુજરાતીમાં એને કહીએ છીએ શૂન ચોકડી, અને એને ઇંગ્લિશમાં એવું કહેવાય છે ટિક ટેક ટો. તો આ બેઝિકલી ટિક ટેક ટોની અંદર 9 સ્ક્વેર હોય છે, ચોરસ, અને એક ખેલાડી પાસે શૂન્ય હોય છે અને એક ખેલાડી પાસે ચોકડી હોય છે. આ ગેમની અંદર સળંગ, ઊભી, આડી કે ત્રાંસી શૂન નહીં થવા દેવાની અથવા ચોકડી નહીં થવા દેવાની. તો બંને પ્લેયર એવું કરે છે કે કોઈની સળંગ 3 ના થાય, અને એ રીતે આ ગેમ રમવામાં આવે છે. અને બહુ બેઝિક ગેમ છે. આ ગેમ પણ તમને કદાચ પ્લે સ્ટોરમાં ના મળે, ટિક ટેક ટો કરીને. તો હંમેશની જેમ મારી યુટ્યુબ ચેનલ પર અથવા તમને ટેલિગ્રામ પર અથવા પર્સનલી મને કહેજો તો હું આની પર મૂકીશ, અને આ પણ અનનોન સોર્સ તરીકે તમારી ગેમમાં આવશે. તો જેવું તમે એને ઇન્સ્ટોલ કરશો એટલે આવો એક આઇકોન આવી જશે, ટિક ટેક ટો. હવે આ આખી એક્સેસેબલ ગેમ છે. હવે આની અંદર જે 9 સ્ક્વેર છે એ નીચેથી શરૂ કરીએ તો હોમ બટન છે એનાથી સહેજ ડાબી બાજુ A1 છે એક્સેલની જેમ, એની બાજુમાં B1 C1, બરાબર? A1 B1 C1 આ સૌથી નીચેની લાઈન. પછી વચ્ચેની લાઈન A2 B2 અને C2, અને સૌથી ઉપરની લાઈન A3 B3 અને C3. તો હું સૌથી પહેલાં બરાબર સેન્ટરમાં B2 છે એની ઉપર ડબલ ટેપ કરું છું. મેં આ કરી, B2 ઉપર X આવી ગયો, X એટલે ચોકડી. હવે એણે મારી સામે સ્માર્ટફોન રમે છે એટલે એણે A2માં એણે 0 કરી દીધો, O કરી કહે છે આપણા માટે એ X, અને એની બિલકુલ વચ્ચેની લાઈનમાં 0 આવી ગયો છે એટલે O કહે છે. હવે હું કરું છું C3ની અંદર એક ચોકડી, એટલે એણે શું કર્યું, A1ની અંદર કર્યું. જો એમણે એવું ના કર્યું હોત તો મારું થઈ જાત શૂન ચોકડી, બરાબર? 3 ત્રાસી લાઈનમાં થઈ જાત, C3 B2 અને A1. તો A1માં એમણે O કરી દીધું. હવે એની શૂનની પણ થઈ જાય એમ છે સીધી લાઈનમાં 3, A1 A2 અને A3 ખાલી છે. જો હું અહીં ના કરું તો સામેવાળાનું થઈ જાય, એટલે હું કરું છું અહીંયા, બરાબર? X મારું A3માં આવ્યું. હવે મારું A3માંય છે અને C3માંય છે, એટલે જો હું B3માં કરી દઉં તો એ મારી સળંગ 3 થઈ જાય.
તો એણે શું કર્યું કે એણે ત્યાં જ મૂકી દીધું, O. B3. B3માં એણે ઓ કરી દીધો. પણ હજી મારી જોડે ચાન્સ છે, હવે હું જીતી જઈશ, કારણ કે જો X. A3. A3, X. B2. B2 C1. અને C1. તો C1માં હું મૂકીશ એટલે હું વિનર થઈ જઈશ. આવી રીતે આ ગેમ રમવાની હોય છે. સ્ટ્રેટેજિક ગેમ છે, બહુ મજા આવે એવી ગેમ છે. તો આપણે એ ગેમ Home. Tap રમશું. again to exit. બરાબર. Home. Tap again to exit. Achievements. Win. Tic-tac-toe. Player 1 wins. પ્લેયર 1 વિન્સ. Leaderboards. લીડર બોર્ડ્સ પણ છે જો તમારે જોવું હોય તો, Achievements. અને અચીવમેન્ટ. ચલો આપણે અચીવમેન્ટ જોઈએ. Google Play Games. Google Play Games. Do you want to sign in with Google Play Games? સાઇન ઇન કરો તો તમે, Cancel. આપણે Okay. બરાબર કેન્સલ કરીએ છીએ. Tic-tac-toe. અને જો ઓનલાઈન હોય તો લીડર બોર્ડ પણ જોવા મળે. Google, do you want to તો sign in આપણે with Google? Cancel. હાલ સાઇન ઇન નથી કરવું, તમારે કરવું હોય તો કરી જોજો. Tic-tac-toe. Right. Player 1 wins. Leaderboards. Achievements. તો Okay. આ રીતે સરસ મજાની ગેમ છે. એણે બીજી ગેમ પણ ચાલુ કરી દીધી. એમણે O. A3. A3 ઉપર એમણે મૂક્યું. હું ફરીથી વચ્ચે બરાબર સેન્ટરમાં મારું ચોકડી મૂકી, એણે અહીંયા મૂક્યું. O. C2. C2 ઉપર, X. B2. B2 ઉપર મારું છે, બરાબર. હું A1. A1 ઉપર મૂકું. O. હવે એ C3. જીતશે. ઓહો હો હો, કન્ફ્યુઝન થઈ ગયું. હવે હું ગમે તે એક સાઈડે મૂકીશ એટલે એમનું થઈ જ જવાનું છે, કારણ કે O. C3. જો C3 ઉપર છે, O. C2. C2 ઉપર છે, C1. C1 ખાલી છે. જો અહીં હું મૂકીશ તો એ એનું અહીંયા છે, O. C3. C3, B3. B3 O. અને A3. A3. એટલે હું ગમે તે મૂકીશ, હું હારવાનો છું. જીતી ગયા, એ જીતી ગયા, રાઈટ. Player 2 wins. Achievements. તો Leaderboards. આ રીતે Back. Tap ગેમ again to છે. home.